હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ લિટરસી ગુરુ. આપણે ફંક્શન અને લિમિટના જે ફોર્મ્યુલા છે એના બેઝ આપણે એક્ઝામ્પલ જોઈ છે. એમાં આપણે બે ફોર્મ્યુલાના એક્ઝામ્પલ જોઈ લીધા. આજે આપણે ત્રીજી ફોર્મ્યુલા ઉપરના એક્ઝામ્પલ્સ જોશું. બરાબર, આ બે આપણે જોઈ લીધા છે. હવે આજે આપણે ત્રીજી ફોર્મ્યુલા આપણે શું કહીએ છીએ તો કે n લિમિટ ઇન્ફાઇનાઇટ 1 plus 1 by n raised to n is equal to e આપણે લખી શકીએ. બરાબર, ક્યારે હોય તો કે n લિમિટ શું હોય તો કે ઇન્ફાઇનાઇટ હોય. તો જો કેવા શું માંગે છે, સિમ્પલ ભાષામાં આપણે કહી તો કે જો અહીંયા 1/n હોય ને તો એની પાવર એના કરતાં કેવી હોવી જોઈએ, ઊંધી હોવી જોઈએ. બરાબર, જો અહીંયા 1/n તો અહીંયા ખાલી n. બરાબર, જો અહીંયા ખાલી n હોત તો અહીંયા શું હોત તો કે 1/n. એટલે કે જો અહીંયા લિમિટ શું છે, ઇન્ફાઇનાઇટ. હવે એની જગ્યાએ લિમિટ આપણે શું લઈ લઈએ તો કે 0. તો શું થઈ જાત 1 plus n. તો અહીંયા પાવર શું થઈ જાત 1/n. તો આની જગ્યાએ શું આવે તો કે e. એટલે કે અહીંયા જે પાવર હોય એના કરતાં અહીંયા જે પદ છે એના કરતાં એની પાવર કેવી હોવી જોઈએ તો કે ઊંધી હોવી જોઈએ. અહીંયા 1/n છે. બરાબર, તો અહીંયા શું હોવું જોઈએ n/1. અહીંયા 2/n હોય તો અહીંયા શું હોવું જોઈએ તો કે n/2. બરાબર, હવે આપણે આના ઉપરના એક્ઝામ્પલ્સ જોઈએ. મોસ્ટ પ્રોબેબલી આના બધા એક્ઝામ્પલ્સ MCQ માં જ પૂછાય છે. ફર્સ્ટ એક્ઝામ્પલ છે x લિમિટ ઇન્ફાઇનાઇટ 1 plus 3/x. બરાબર, અને એની પાવર આપી છે x. હવે જો સમજો, આપણે અહીંયા 3/x છે તો અહીંયા શું હોવું જોઈએ x/3. તો જેનું આપણે આન્સર શું લખી શકીએ તો કે e. તો છે નહીં અહીંયા. બરાબર, પાવરમાં x/3 છે નહીં તો આપણે અહીંયા ગમે એમ કરીને લઈ આવવાના. 1 plus 3/x. અહીંયા x/3 વધારાના 3 માં એનું ડિવિઝન આપ્યું તો ભેગું શું આપવું પડે તો કે મલ્ટીપ્લિકેશન. તો આટલી ટર્મનું શું થઈ ગયું તો કે e થઈ ગયું. બરાબર, અને એક ઉપર વધારાના 3 છે એ રિમેઇનિંગ રહ્યા. એટલે આન્સર શું આવ્યું તો કે e⁻3. મોસ્ટ પ્રોબેબલી આવા જે એક્ઝામ્પલ્સ હશે એ કેમાં પૂછાશે તો કે MCQ માં પૂછાશે. બરાબર, એના પછીનો એક્ઝામ્પલ લઈએ આપણે. વચ્ચે એક ખોટી સ્લાઇડ આવી ગઈ. એના પછીનો એક્ઝામ્પલ લઈએ. શું છે તો કે એક્ઝામ્પલ નંબર 2. શું કહે છે, x લિમિટ 0 1 plus 5x/7 ને પાવર શું આપી છે 2/x. જો સમજો, અહીંયા 5x/7 છે. બરાબર, તો અહીંયા શું હોવું જોઈએ 7/5x. ખાલી x અપોનમાં x જ છે, 7/5 નથી. તો એ શું કરવાના તો કે લઈ આવવાના ગમે એમ કરીને. બરાબર, તો x લિમિટ 0 1 plus 5x/7. તો પહેલાનું ઊંધું લખી જ નાખવાનું 7/5x. હવે આપણે વધારાનું શું કર્યું તો કે 5 વડે ડિવિઝન આપ્યું તો ભેગું મલ્ટીપ્લિકેશન આપવું પડે, અને 7 વડે મલ્ટીપ્લિકેશન આપ્યું તો ભેગું શું આપવું પડે તો કે ડિવિઝન. અને 2 તો એઝ ઇટ ઇઝ હતા જ. બરાબર, તો આટલી ટર્મ છે. બરાબર, એનો આન્સર શું આવી જશે તો કે e. વધારાનું શું બાકી રહ્યું તો કે 5/7 into 2. તો આનો આન્સર શું આવી ગયો e⁻10/7. બરાબર, સાવ સિમ્પલ છે. આ MCQ માં જ પૂછાશે. એના પછીનો એક્ઝામ્પલ નંબર 3. શું કહે છે એક્ઝામ્પલ નંબર 3 તો કે n. જોજો, આ પૂછાઈ શકે તમને એક્ઝામમાં. કેવી રીતે તો કે છે એક્ઝામ્પલ તરીકે n/3/n/2. બરાબર, આપણે સૂત્ર જોઈએ તો સૂત્રમાં શું હતું તો કે આગળ 1 પ્લસ હતું ને બધી વસ્તુ. બરાબર, આમાં 1 પ્લસ નથી, આમાં શું છે n પ્લસ. તો એ ચાલે નહીં. તો પહેલાં ગમે એમ કરીને શું લઈ આવવાનું તો કે 1 પ્લસ માટે શું કરશું આપણે અહીંયા તો કે સૌથી પહેલાં આપણે n વડે અંશ અને છેદને બેયને શું આપી દેશું તો કે ડિવિઝન આપી દેશું. એટલે શું થઈ જશે n/n plus 3/n upon n/n અને 2/n. બરાબર, જોજો આ શું થઈ જશે n અને n કેન્સલ, n અને n કેન્સલ. એટલે બધી ટર્મને કેના વડે ડિવિઝન આપી દીધું તો કે n વડે. તો શું થઈ ગયું હવે n લિમિટ ઇન્ફાઇનાઇટ 1 plus 3/n ડિવિઝનમાં 1 plus
2/n બરાબર. હવે અહીંયા શું ઘટે છે જોવો જોઈએ, શું ઘટશે અહીંયા સોરી અહીંયા પાવર છે એ બધાની શું હશે તો કે n, અહીંયા n, તો n અને n. આના અપોનમાં શું ઘટે છે તો કે 3/n છે, તો અહીંયા શું હોવું જોઈએ n/3. આમાં શું છે 2/n, તો અહીંયા શું હોવું જોઈએ n/2 બરાબર. અને લિમિટ આપણે બેયને આપી દઈએ, તો n લિમિટ ઇન્ફાઇનાઇટ શું થઈ જશે 1 + 3n/n, તો શું થઈ જશે n/3 અને ઇન્ટુ 3, કારણ કે વધારાના 3 વડે ડિવિઝન આપ્યું તો ભેગું શું આપવું પડે મલ્ટિપ્લિકેશન. સેમ ટુ સેમ એ જ પ્રોસેસ ક્યાં કરશું આપણે અપોનમાં 1 + 2/n, તો શું થઈ જશે n/2 ઇન્ટુ 2 બરાબર. આ આખી ટર્મ એટલે શું થઈ જશે તો કે e બરાબર. એવી જ રીતે અપોનની આખી ટર્મ એટલે શું થઈ જશે તો કે e બરાબર. તો આનો આન્સર આપણે કેવી રીતે લખી શકશું તો કે e એનો ક્યુબ અપોન e એનો સ્ક્વેર. આ બે વાર e કેન્સલ, તો આનો આન્સર શું આવી ગયો તો કે e બરાબર. સૌથી સિમ્પલ આ વસ્તુ હતું. જે આપણી ટર્મ આપી હોય બરાબર, એના કરતાં એની પાવર કેવી હોવી જોઈએ તો કે ઊંધી હોવી જોઈએ એની પાવર. અહીંયા 1/n છે બરાબર, તો અહીંયા શું હોવું જોઈએ n/1 હોવું જોઈએ. શું હોવું જોઈએ તો કે n/1. જો અહીંયા 2/n હોય તો અહીંયા શું હોવું જોઈએ n/2 હોવું જોઈએ. એટલે કે જે આપણી આ ટર્મ છે એના કરતાં એની પાવર કેવી હોવી જોઈએ ઊંધીને, આગળ શું હોવું જોઈએ +1. તો એનો આન્સર આપણે શું લખી શકીએ તો કે e